છો વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશન ગ્રોથમાં તમારું સ્વાગત છે। આજે આપણે આવી ગયા છે ધોરણ 10માં આંકડાશાસ્ત્રમાં બીજી રીત, જેનું નામ છે બહુલકની રીત। આપણે સૌ પ્રથમ શીખી મધ્યકની રીત, તો હવે ત્યારબાદ શીખીશું બહુલકની રીત। તો ચાલો ચાલુ કરીએ બહુલકની રીત। તેમાં આપણે સૌ પ્રથમ જોઈશું બહુલકનું સૂત્ર। એ આ બરાબર છે z બરાબર l પ્લસ કૌંસમાં f1 માઇનસ f0 ભાગ્યા 2f2 f1 માઇનસ f0 માઇનસ f2 કૌંસ પૂરો કરવાનો ગુણ્યા h। અહીંયા l એટલે બહુલક વર્ગની અધસીમા। અધસીમા એટલે જે આપણે ધારીએ, એટલે કે આપણે f1 બહુલકની આવૃત્તિ ધારી એની સામેની એક કિંમત જે આપણો થશે બહુલક વર્ગની અધસીમા, જે આપણે દાખલામાં જોઈશું। h એટલે વર્ગની લંબાઈ, f1 બહુલકની આવૃત્તિ, f2 બહુલકની વર્ગની આગળના વર્ગની આવૃત્તિ, જે આપણે બહુલક લીધો એનો આગળનો વર્ગ। ત્યારબાદ f2 બહુલક વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ। તો ચાલો હવે દાખલા તરફ જઈએ। બહુલકની રીતમાં આપણને સૌપ્રથમ જ્યારે આપણને દાખલો આપશે ત્યારે બે વસ્તુ તો આપણને આપેલી જશે, જેનાથી આપણે બહુલક શોધી શકીએ છીએ। એમાં આપેલો હશે માસિક ખર્ચ અને કુટુંબની સંખ્યા। આ બંનેની જગ્યાએ કંઈ પણ વસ્તુ આપી શકે છે। તો ચાલો ચાલુ કરીએ। સૌપ્રથમ આપણે માસિક ખર્ચ અને કુટુંબની સંખ્યા આપેલી હશે। તેમાં તમે જોશો 1000 થી 1500, 1500 થી 2000, 2000 થી 2500, 2500 થી 3000, 3000 થી 3500, 3500 થી 4000, 4000 થી 4500, 4500 થી 5000। જ્યારે કુટુંબની સંખ્યામાં જો 24, 40, 33, 28, 30, 22, 16, 7। તો બસ હવે આપણે બહુલકનું સૂત્ર મૂકવાનું રહેશે। જે આ રીતે બહુલકને આપણે ઝેડ કહેવામાં આવે છે। તો ઝેડ બરાબર l સરવાળો કૌંસમાં f1 માઇનસ f0 ભાગ્યા 2f1 માઇનસ f0 માઇનસ f2 કૌંસ પૂરો ગુણ્યા h। જ્યાં l એ આપણને શું કીધું હતું? બહુલકની અધસીમા। બહુલકની અધસીમા એ આપણે કઈ રીતે જોઈશું? જે આપણને કુટુંબની સંખ્યા આપેલી છે તેમાં સૌથી મોટી સંખ્યા કઈ છે? તો અહીંયા દેખાશે આપણને 40। 40ની સામે શું છે? 1500 થી 2000। તો આપણી l એટલે કે અધસીમા થશે 1500। આ કિંમત થશે 1500। તો ચાલો સૌપ્રથમ આપણે લખીશું l બરાબર 1500 બરાબર। હવે શું થયું? f1, તો f1 માટે આપણે શું કીધું હતું? બહુલક વર્ગની આવૃત્તિ। બહુલક વર્ગની આવૃત્તિ કોને કહેવાય? જે આપણે કુટુંબની સંખ્યામાંથી આપણે મોટી સંખ્યા જોઈ, એટલે કે 40 એ આપણી કહેવાય બહુલક વર્ગની આવૃત્તિ। તો ચાલો f1 બરાબર 40। હવે શું? f0 આપણે શું કીધું હતું? બહુલકના વર્ગની આગળના વર્ગની આવૃત્તિ, એટલે શું કીધું? બહુલકનું વર્ગ એટલે આપણે 40 લીધો, એટલે આગળના વર્ગની આવૃત્તિ, એટલે આગળનો વર્ગ કયો થયો? 24। તો f0 થશે 24। હવે f2 રહ્યો। f2માં શું કીધું હતું? બહુલકના વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ, એટલે આપણે બહુલક લીધો 40, એના પાછળના વર્ગની આવૃત્તિ એટલે 33। એટલે f2 બરાબર 33। હવે શું રહ્યું? h એટલે વર્ગની લંબાઈ। વર્ગની લંબાઈમાં શું થશે? 1000 અને 1500 બંને વચ્ચેની તફાવત, એટલે કે 1000 અને 1500 વચ્ચે કેટલો તફાવત છે આપણે જોઈશું। તો 1000માંથી 1500 બાદ કરતાં, અથવા તો 1500માંથી 1000 બાદ કરતાં આપણને 500 મળશે। તે રીતે જોશો કે 2000માંથી 1500 બાદ કરતાં 500, 2500માંથી 2000 કરતાં 500, 3000માંથી 2500 બાદ કરતાં 500, 3500માંથી 3000 બાદ કરતાં 500, 4000માંથી 3500 બાદ કરતાં 500, 4500માંથી 4000 બાદ કરતાં 500, 5000માંથી 4500 બાદ કરતાં 500। તો આપણી h એટલે કે વર્ગ લંબાઈ થશે 500। હવે શું કીધું છે? z બરાબર
ઝેડ એટલે આપણે શોધવાનો બહુલક। હવે શું કીધું એલ, એલની જગ્યાએ આપણે શું લેવાનું રહેશે 1500, 1500 પ્લસ કૌંસમાં F1 માઇનસ F0 એટલે F1 શું થયો 40, F0 થયો 24 ભાગ્યા F1 માઇનસ F0 માઇનસ 2F એટલે શું થયું 2, એ તો એમને એમ રાખવાનો। કૌંસમાં F1 કેટલો લીધો આપણે 40 માઇનસ F0 લીધો 24 માઇનસ F2 લીધો આપણે 33, તો લખીશું 33 કૌંસ પૂરો। પછી શું હતું H એટલે વર્ગ લંબાઈ આપણે કેટલી લીધી 500, તો લખીશું 500। હવે આ બધાનો બાદબાકી કરીશું બરાબર। તો 40 માંથી 24 જશે એટલે રહેશે 16, તો આપણે અહીંયા પહેલાં લખીશું 1500 પ્લસ 16 ગુણ્યા જે 500 હતા એ 500 ને આપણે લઈ લીધા અંદર। હવે આ 40 ગુણ્યા 2 80, 80માંથી આપણે 24 બાદ કરશું, ત્યારબાદ 33 બાદ કરશું એટલે આપણો જવાબ મળશે આપણને 23 કૌંસ પૂરો બરાબર। 1500 પ્લસ 16 ગુણ્યા 500 ભાગ્યા 23 કરતાં આપણને જવાબ મળશે 347.83। હવે આ બંનેનો સરવાળો કરવાનો, તો આ બંનેનો સરવાળો કરતાં આપણને જવાબ મળી જશે 1847.83। તો વિદ્યાર્થી મિત્રો આ આપણો જવાબ આવી ગયો। એકદમ ખૂબ સરળ રીતે આપણે બહુલકનો દાખલો આ ગણ્યો। તો બસ આવા જ અવનવા દાખલા અને આવી રીતો જોવા માટે અમારી એજ્યુકેશન ગ્રોથની ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી પહોંચાડો, જેથી આપણી ચેનલ વધારેમાં વધારે ગ્રો કરે અને આપણે અવનવા વિડીયો આ ચેનલ પર જોઈ શકીએ। બાય, જય હિન્દ।